હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ કુંજસ કિચન। આજે આપણે બહારના કોઈ પણ મસાલા વગર ઘરે જ દાબેલી બનાવીશું, જે ઘરના મસાલાથી બનીને તૈયાર થાય છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ દાબેલી બનીને તૈયાર થાય છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં આપણે મસાલા શીંગ બનાવીશું। તો તેના માટે મેં અડધો કપ શીંગદાણાને શેકી છાલ કાઢીને ફાડા કરી લીધા છે। સાથે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી આમચૂર અને અડધી ચમચી જેટલી દળેલી સાકર લીધી છે। મસાલા શીંગ બનાવવા માટે આપણે એક વાસણમાં અડધી ચમચી તેલ લઈએ છીએ। તેલ બહુ ગરમ ના થાય એ પહેલાં જ આપણે તેની અંદર 5 ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સાથે 5 ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર લઈ લેશું। હવે મસાલાને આપણે તેલમાં થોડા સાંતળી લેવાના છે। ધ્યાન રાખવાનું છે કે મસાલા બળી ના જાય, નહીંતર શીંગનો ટેસ્ટ ખરાબ થઈ જશે। મસાલા થોડા સંતળાય એ પછી તેની અંદર આપણે ફાડા કરેલી શીંગ નાખી દઈશું અને શીંગને પણ મસાલા સાથે થોડું શેકી લઈશું, જેથી શીંગ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય। હવે તેમાં અડધી ચમચી દળેલી સાકર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને ફરીવાર બધી વસ્તુને મિક્સ કરી દઈશું। તો આ મસાલા શીંગ તમે એકવાર ઘરે ચોક્કસથી બનાવજો, એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ બનીને તૈયાર થાય છે। તો આપણી મસાલા શીંગ તૈયાર છે। હવે દાબેલી બનાવવા માટે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે। તો તેના માટે આપણે એક બાઉલમાં 3 મોટી ચમચી જેટલી ખજૂર, આંબલી અને ગોળની ચટણી લીધેલી છે, જે આપણે રેગ્યુલર બનાવતા હોય એ જ રીતે બનાવીને આ ચટણી લીધેલી છે। હવે તેની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી રજવાડી ગરમ મસાલો લીધેલો છે। હવે તેમાં 1 મોટી ચમચી ખાંડ, અડધી ચમચી લસણવાળી ચટણી, તો લાલ મરચું અને લસણની કળીને ખાંડીને ચટણી બનાવેલી છે અને 1 મોટી ચમચી જેટલો નાળિયેરનું છીણ લીધેલું છે। તો આ બધી જ વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। જો આ પેસ્ટ બનાવીને તમે દાબેલી બનાવશો તો તમારે બહારથી દાબેલીના મસાલા લાવવાની પણ જરૂર નહીં પડે। હવે આની અંદર 3 મોટી ચમચી જેટલું પાણી એડ કરીશું અને આપણી પેસ્ટ તૈયાર કરી લઈશું। દાબેલીનો મસાલો બનાવવા માટે 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને આ રીતે સ્મેશ કરી લીધા છે। સાથે આપણી તૈયાર કરેલી પેસ્ટ, 1 કાંદો છે જે ઝીણો કાપી લીધો છે, સાથે આપણે બનાવેલી મસાલા શીંગ, ઝીણી કાપેલી કોથમીર અને ઝીણી સેવ લીધેલી છે। તો હવે આપણે દાબેલીનો મસાલો બનાવીશું। તો મસાલો બનાવવા માટે આપણે એક વાસણમાં 1 મોટી ચમચી જેટલું તેલ લઈ, તેલ હજુ બહુ ગરમ ના થાય એ પહેલાં જ આપણે આપણી તૈયાર કરેલી જે પેસ્ટ છે એ એડ કરી દઈશું અને તેને સતત હલાવતા રહીશું। તો આ પેસ્ટમાંથી પાણી એકદમ ઉડી જવું જોઈએ ત્યાં સુધી તેને શેકવાની છે, જેથી કરીને તેમાં રહેલી લસણવાળી ચટણીનો કાચો ટેસ્ટ જતો રહે અને બધા જ મસાલા સરસ રીતે શેકાઈ જાય। 3 થી 4 મિનિટ મસાલાને સાંતળ્યા પછી હવે તેની અંદર આપણે 1 કપ જેટલું પાણી નાખીશું। તો એકવાર મસાલામાંથી સરસ તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને સાંતળવાનો છે અને એ પછી જ તેમાં પાણી નાખીને એની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ફરીવાર બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું। તો જોઈ શકાય છે કે આપણા મસાલાનો કલર એકદમ સરસ રેડ આવી ગયો છે। હવે તેમાં 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા આ રીતે મેશ કરી લીધા છે, તો તેને મિક્સ કરી દઈશું અને બધો જ મસાલો વ્યવસ્થિત મિક્સ ના થાય ત્યાં સુધી આપણે બધી વસ્તુને મિક્સ કરતા રહીશું। તો આ રીતે જો તમે દાબેલી બનાવશો તો તમારે કોઈ પણ બહારના કલર નાખવાની પણ જરૂર નહીં પડે। એમ છતાં દાબેલીના મસાલાનો કલર એકદમ સરસ બહાર જેવો જ બનીને તૈયાર થાય છે। જો આ સમયે તમને મસાલાનું ટેક્સચર થોડું કડક લાગતું હોય તો તેની અંદર તમે થોડું પાણી એડ કરી લેશો તો તમારો મસાલો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે। તો હવે આપણો દાબેલીનો મસાલો બનીને તૈયાર છે, તેને આપણે એક અલગ પ્લેટમાં કાઢીને સ્પ્રેડ કરી લઈશું। મસાલો ઠંડો થઈ જાય એ પછી તેની ઉપર 1 મોટી ચમચી ઝીણા કાપેલા કાંદા લઈશું અને તેને આ રીતે થોડા દબાવી દઈશું।
સાથે તેની ઉપર 1 મોટી ચમચી જેટલી ઝીણી સેવ નાખીશું। હવે 1 મોટી ચમચી તૂટી ફ્રૂટી લીધેલી છે, જો તમને ના પસંદ હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો। હવે તેની ઉપર આપણી તૈયાર કરેલી મસાલા શીંગ લઈશું અને લાસ્ટમાં થોડા લીલા ધાણા નાખીને આપણે દાબેલીમાં ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું। તો આપણો દાબેલીનો મસાલો તૈયાર છે। હવે આપણે દાબેલી ભરી લઈએ। તો દાબેલી ભરવા માટે અહીંયા આપણે પાવને 2 સાઈડથી જ કટ આપવાનો છે, 3 સાઈડથી કટ નથી આપવાનો। જો તમે 3 સાઈડથી કટ આપશો તો દાબેલીનો મસાલો બહાર નીકળી જશે। તો અત્યારે જોઈ શકાય છે કે મેં આ રીતે 2 સાઈડથી કટ આપ્યો છે અને પાવમાં આ રીતે પોકેટ જેવું બનાવ્યું છે અને 2 સાઈડ આપણે સીલ રાખી છે, જેને કટ નથી આપવાનો। તો હવે આ રીતે પાવનું પોકેટ બનાવી તેની અંદર આપણે લસણવાળી ચટણી લગાવીશું। તો બંને બાજુ અડધી ચમચી જેટલી આપણે લસણવાળી ચટણી લગાવી દઈશું। હવે તેની અંદર તૈયાર કરેલો દાબેલીનો ચટપટો એવો મસાલો ભરી દઈશું। તો મસાલો આપણે એકદમ પ્રોપર ભરવાનો છે, થોડો ભરીશું તો વ્યવસ્થિત ટેસ્ટ નહીં આવે। તો એક પાવની અંદર આપણે 2 થી અઢી ચમચી જેટલો મસાલો આ રીતે પ્રેસ કરીને ભરીશું। તો જો તમે આટલું મેઝરમેન્ટ લેશો તો તમારી 3 દાબેલી બનીને તૈયાર થશે। તો આ રીતે આપણે મસાલો એકદમ સરસ ભરી દીધો છે। હવે મસાલાની સાઈડ એકદમ ક્લીન કરી તેને થોડી ઝીણી સેવની અંદર આ રીતે ડીપ કરી દઈશું અને આપણી દાબેલી તૈયાર કરી લઈશું। આ જ રીતે હું બીજી બધી દાબેલી તૈયાર કરી લઉં છું અને દાબેલીને હવે આપણે થોડું બટર લઈ બટરમાં થોડું શેકી લઈશું। તો તમે શેક્યા વગર પણ દાબેલી ખાઈ જ શકો છો, પણ જો આ રીતે બટરમાં થોડી શેકી લઈશું તો દાબેલીનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે। તો આ રીતે એક પેનમાં આપણે થોડું બટર લઈ દાબેલીને બંને બાજુ શેકી લેવાની છે। તો આ રીતે અલટાવતા પલટાવતા જઈને દાબેલીને બંને બાજુ 30 સેકન્ડ જેવું શેકી લઈશું। તો જો દાબેલી બટરમાં શેકાશે તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે। તો આ રીતે એકવાર શેકીને પણ દાબેલી તમે ટ્રાય કરજો। તો આપણી દાબેલી વ્યવસ્થિત શેકાઈ ગઈ છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને દાબેલીને સર્વ કરી દઈશું। ઘરે દાબેલી બનાવવી એકદમ સહેલી છે, તેના માટે તમારે બહારથી પણ કોઈ પણ મસાલા લાવવાની જરૂર નથી। એમ છતાં એકદમ ટેસ્ટી એવી દાબેલી તમે ઘરે સહેલાઈથી બનાવી શકો છો। જો તમે આ મેઝરમેન્ટ લઈને દાબેલી બનાવશો તો તમારી દાબેલી ચોક્કસથી મસ્ત જ બનશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે। જો તમને રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક યુ।